सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। तो सिद्धांत क्या आयु क्या बताओ स्वास्थ्य में एक जैसे त्रण गुणों तो त्रण जुदा जुदा कांड ने कारण से अथवा कोई एम कहे के भिन्न भिन्न कल्प ने कारण से बोले पर नाम जुदा हो वास्तव में व्यक्ति एक जैसे क्या कम के एक परमात्मा बधा गुरु न रूप में से माटे बधा एक से भिन्न भिन्न रीते आ बदा संप्रदाय एकता कहवा पशी सित्यासी श्लोक में सत्तर पाने कहू भेदो वा यदि वा भेद सर्वथा दुर्वस्तु में यजुर्वेदे समाख्याता विद्या ना परे क्वचित भेदो वा यदि वा अभेद। चलो भाई आ बदा आचार्य में आप भेद मानिए कि पशी बदा एक अभेद स्वीकार्य सर्वथा गुरुस्त में यजुर्वेदे समाख्यात आ बधा ज गुरु यजुर्वेद विद्या संदर्भ में आ बधा ज गुरु एमन कथन थयेलू है निर्देश थयेलो एमन वर्णन थयेलो अंत ये बधा आप बधा नु स्मरण करव जो विद्या यजुर्वेदे समाख्यात विद्या न अपरे क्वचित જે વિદ્યા યજુર્વેદ ની અંદર કહેવામાં આવી છે એમાં ગુરુઓ બધા કહેવામાં આવ્યા છે। બીજા વેદના અધ્યયન દરમિયાન આ ગુરુઓના સ્મરણ આવશ્યક નથી કે પછી કર્મકાંડ નું અધ્યયન કરતી વખતે પણ આ બ્રહ્મ વિદ્યાના ગુરુઓનું અધ્યયન આવશ્યક નથી। બ્રહ્મ વિદ્યાનું અધ્યયન કરતી વખતે આ ગુરુઓનું સ્મરણ આવશ્યક છે। હવે 88મા શ્લોકમાં આગળ કહે છે सर्वथैव गुरुर्ज्ञेयः यस्माकं तु द्विजन्मनाम् स्त्रीपुंसयोः पौत्रिमाश्यः वंशयोरुभयोरपि। सर्वेषां स्मरण अशक्तौ पौतिमाश्य अवश्यम स्मरणीय है इति आ बधा ज गुरु नु स्मरण शक्य न तो चलो एक गुरु नु स्मरण तो करव जो पौतिमाश्य नु सर्वथा आ बधा संप्रदाय जुदा छे आ गुरु जुदा छे एक एक छे पर एक वस्तु में तो कोई मतभेद नहीं कि सौथी छेल्ला गुरु पौतिमाश्य थई गया एमां तो त्रणे त्रण जे वंश छे ए सम्मत छे। सर्वथा एव कोई पण रीते जोईए तो ओ गुरु ज्ञेह अस्माकं तु द्विजन्मनाम् पौतिमाश्य
स्त्री पुंसयो हो स्त्री वंश अने पुरुष वंश आ बंने मां पण वंशयो उभयो हो अपि आ बंने वंश मां भौतिमाश्य सर्वथैव अस्माकं द्विजन्मनां गुरुः ज्ञेयः अपने ब्राह्मण गुरु तो अपौतिमाश्य से बन्ने त्रण वंश बन्ने स्त्री ने पुरुष वंश में बधाए वंश में पौतिमाश्य तो अपना गुरु से जानव जइए अस्माकं मानवलोकवर्तिनां द्विजानां गुरु पौतिमाश्यो ज्ञेय है आ मनुष्य लोक में निवास करना अपना सर्व द्विजन्म जो बे वार जन्म थे જે યજ્ઞ વેદ ધારણ કરેલું છે જે વૈદિક વિદ્યા માટેનું અધિકારી ધરાવે છે બધા માટે ભૌતિમાશ્ય ગુરુ છે આત્ર લોકે તેનૈવ વિદ્યા પ્રવર્તનાદિ ઉત્તમ કારણ કે આ લોકમાં આ માન લોકમાં છેવટે આ ભૌતિમાશ્ય એમણે જ આ વિદ્યાનું પ્રવર્તન કરેલું છે છેલ્લું એમનું જ નામનો ઉલ્લેખ છે એટલે એ જ છેલ્લા ગુરુ થઈ ગયા છે એમણે આ બ્રહ્મ વિદ્યાનું પ્રવર્તન કરેલું છે જેનું શ્રુતિ પ્રતિપાદન કર્યું છે એ પૌતિમાશ્ય તો આપણા બધાના ગુરુ છે અને માટે ઓછામાં ઓછું એમનું સ્મરણ તો થવું જોઈએ ઉપસંહાર હવે આ ચર્ચાનો ઉપસંહાર કરે છે કે છે વંશ એષ સમાખ્યાત ત્વત્પૃષ્ટમ વક્તુમત્ર હે પૌરુષેસ્મિન યતો વંશે કથા ચિત્રા શ્રુતા મયા એષ વંશ સમાખ્યાત ગુરુજી કે જે શિષ્ય આ વંશ છે એનો મેં સારી રીતે વ્યાખ્યાન કર્યું શેના માટે ત્વત પ્રશ્નું વક્તું અત્ર તેને પ્રશ્ન કર્યો કે ભાઈ ઇન્દ્રને દદ્યંગ આથરણ વચ્ચે અને અશ્વિન કુમાર આ બધા વચ્ચે શું થયું જેને કારણે આ કૌશિકી ઋષિ પણ ઇન્દ્રથી ડરતા હતા ઇન્દ્રે એવું તો શું કર્મ ક્રૂર કર્મ કર્યું જેને કારણે કૌશિકી ઋષિને પણ ઇન્દ્રનો ડર હતો અને તેથી એમણે કૌશિકી ઉપનિષદમાં જે ઉપદેશ કર્યો તો કર્યો તો પછી વધારાનો ઉપદેશ ના કર્યો કે આ તો આ જે પંચમહાભૂત છે એ જ બ્રહ્મ છે સત્ય છે અને પ્રાણનું પણ સત્ય પરમ સત્ય છે આ સત્ય અને સત્યનું સત્ય આ બધાનો ઉપદેશ જે બૃહદારણ્યકમાં કરવામાં આવ્યો છે એ બધો ઉપદેશ પણ ના કર્યો એટલે એનું શું કારણ તો તેણે પ્રશ્ન કર્યો એનો ઉત્તર આપવા માટે આ વંશ છે એ વંશનું મેં કથન કર્યું તો કે આ જે વંશમાં દદ્યંગ આથર્વણ અને અશ્વિની કુમાર થઈ ગયા દદ્યંગ આથર્વણ અને અશ્વિની કુમાર વચ્ચે જે વસ્તુ બની એનું કથન કરવા માટે આ વંશનું કથન આવશ્યક હતું જુઓ ભાઈ હાલ આ મહાપુરુષો કયા વંશમાં થઈ ગયા આ કયો પૌરુષે સ્મિન વંશે આ વંશ કયો છે પૌરુષ પુરુષાણામ મહાપ્રભાવાણામ અયમ પૌરુષ મહાપ્રભાવશાળી જે પુરુષો હતા પ્રભાવશાળી મહાપુરુષો હતા એમનો આ વંશ છે આ કોઈ સામાન્ય વ્યક્તિઓનો વંશ નથી આ તો અત્યંત પ્રભાવશાળી મહાપુરુષોનો વંશ છે એમાં દદ્યંગ આથર્વણ અને અશ્વિની કુમાર થઈ ગયા અને એમની આ કથા છે એટલે કથાના સંદર્ભમાં મેં તને આ વંશનું વર્ણન કર્યું અસ્મિન વંશે કથા ચિત્રા સુતા મયા આ વંશની અંદર ચિત્ર અદભુતા એક અદભુત કથા છે એ મેં સાંભળી છે ગુરુજી કહે છે આ તો મૂળ ગુરુ પછી એમાં વચ્ચે મૂળ ગુરુ જે સનત કુમાર છે આ બધા બ્રાહ્મણો કહી રહ્યા છે એમાં પછી બીજા બધા બીજા સંવાદો આવે પણ કહે છે કે મૂળ ગુરુ કહી રહ્યા છે કે
આ રીતે જે વિચિત્ર કે અદભુત કથા છે જે મેં સાંભળી છે હું તને કહીશ. ટીકાકાર કહે છે, એવમ મંગલાર્થમ આદૌ વંશ બ્રાહ્મણાર્થમ પ્રદર્શ્ય. આ વંશ વંશ બ્રાહ્મણ વંશ બ્રાહ્મણ બૃહદારણ્યક ઉપનિષદની અંદર બીજા અધ્યાયનું છઠ્ઠું બ્રાહ્મણ, ચોથા અધ્યાયનું છઠ્ઠું બ્રાહ્મણ, છઠ્ઠા અધ્યાયનું પાંચમું બ્રાહ્મણ, આ ત્રણને વંશ બ્રાહ્મણ કહેવામાં આવે. બ્રાહ્મણમાં એટલે કે એ પ્રકરણની અંદર આ વંશનું વર્ણન હતું. એ વંશ બ્રાહ્મણનો અર્થ છે, અર્થાત જેનું તાત્પર્ય છે એનું પ્રદર્શ મંગલ માટે. આચાર્યનું સ્મરણ છે અત્યંત મંગળદાયક છે, માટે પ્રારંભમાં આચાર્યનું સ્મરણ કર્યું મંગળ માટે. અથ બૃહદારણ્યક તૃતીય ચતુર્થ અધ્યાય રૂપ મધુકાંડાર્થમ. મધુકાંડ મધુકાંડ કોને કહેવાય? બૃહદારણ્યકનો પહેલો ને બીજો અધ્યાય. આમ બૃહદારણ્યકના અષ્ટાધ્યાયી કહેવામાં આવે છે. ભાષ્યકારે તો છ અધ્યાય પર ભાષ્ય રચ્યું છે. પહેલા બે અધ્યાયો કર્મકાંડને લગતાઓને કારણે ભાષ્ય રચ્યું નથી, પરંતુ અધ્યાયોની ગણતરીમાં ઘણીવાર બે અધ્યાયો સાથે ગણતરી કરવામાં આવે. એટલે આપણા જે પહેલો અને બીજો અધ્યાય છે એ પેલી ગણતરી પ્રમાણે ત્રીજો અને ચોથો અધ્યાય થાય. એ ચાલો ત્રીજો અને ચોથો અધ્યાય કહો કે પહેલો અને બીજો અધ્યાય કહો, બૃહદારણ્યક ઉપનિષદના પહેલા બે અધ્યાયોને મધુકાંડ કહેવામાં આવે છે. તો બૃહદારણ્યક તૃતીય ચતુર્થ અધ્યાય રૂપ મધુકાંડાર્થમ, એ બંને અધ્યાયની અંદર જે ઉપદેશ કરવામાં આવ્યો, જેને મધુકાંડ કહેવામાં આવે છે, એનું જે વિષય છે એનો ઉપદેશ કરવા માટે બુદ્ધિ શું કર્યા. એ મધુકાંડની અંદર જે વિદ્યા કહેવામાં આવી બ્રહ્મ વિદ્યા, બુદ્ધિ શું કર્યા, એ બુદ્ધિમાં આપણે સુખેથી પ્રાપ્ત કરી શકીએ. સરળતા સુકર સરળતાથી કરવું, સરળતાથી પ્રાપ્ત કરી શકીએ માટે ઇતિહાસ વિધયા દર્શયતું, એટલે એને ઇતિહાસની રીતે કહેવામાં આવે છે, કથાની રીતે કહેવામાં આવે છે. આપણને મૂલ્યોનો નૈતિક મૂલ્યોનો બોધ આપવો હોય તો રામાયણની કથાના રૂપમાં કહેવામાં આવે તો એ બોધ સરળતાથી આપણે પ્રાપ્ત કરી શકીએ. એટલા જ માટે આપણે વાર્તાઓ કહેવામાં આવે છે, લખવામાં આવે કે વાર્તાનો બોધપાઠ શું છે. સીધે સીધો બોધ કયો હોત તો કદાચ આપણને ગ્રહણ કરવામાં યાદ રાખવામાં મુશ્કેલી પડી હોત, પણ વાર્તા રૂપમાં કહે. ઇતિહાસ કોને કહેવાય? જે થઈ ગયું છે તેને ઇતિહાસ કહેવાય. ઇતિહાસ આ પ્રકારે થઈ ગયું એટલે જે બનેલી ઘટના છે એને ઇતિહાસ કહેવાય. એનું વર્ણન કરવા દ્વારા એ મધુકાંડની અંદર જે વિદ્યાનો બોધ આપવામાં આવ્યો એ વિદ્યાનો બોધ ગ્રંથકાર આપશે. એ આખું બૃહદારણ્યક ઉપનિષદમાં આવી જાય છે. આ વિભાગમાં સમગ્ર બૃહદારણ્યક ઉપનિષદ, અંતેથી બુદ્ધિ સૌ ઇતિહાસ વિધયા દર્શયતું ઇતિહાસમ અવતારયતી, એ દર્શાવવા માટે જે ઇતિહાસ છે એ ઇતિહાસની અંગ આપણને હવે કહે છે, અવતરણ કરે છે. ઋષિણા એતિ ઋષિણા કેનચિત પ્રોક્તમ ઇતિહાસમિમં શૃણુ ઇન્દ્રાશ્વિનાં મર્મરૂપમ અશ્વિનૌ વીક્ષ્ય કોપતઃ. કથાનો આરંભ કરે છે. ઋષિણા કેનચિત પ્રોક્તમ ઇતિહાસમ ઇમં શૃણુ. હે શિષ્યો, કોઈક ઋષિએ જે ઇતિહાસ કહ્યો હતો એ તમે સાંભળો. ભો શિષ્ય, તો ઇમં અધ્યાયાંતમ યાવત પ્રપંચમાનમ ઇતિહાસમ શૃણુ. આ પહેલો જે અધ્યાય છે એ છે, આ પહેલા અધ્યાય સુધી આ ઇતિહાસ ચાલશે. આ ઇતિહાસ અને જે કથા આપણે કહેવાના છે તો અધ્યાયાંતમ અધ્યાયના અંત સુધી, યાવત પ્રપંચમાનમ આ અધ્યાયના અંત સુધી જેને વિસ્તારથી કહેવાના છે, એ શિષ્ય એ ઇતિહાસ છે એનું તો શ્રવણ કર. કીદૃશમ ઇતિહાસમ,
भाई क्या प्रकार नो इतिहास के नचित ऋषिणा मंत्र दर्शिना अश्विनो वीक्ष कूपत प्रोक्तम। आ कोई ऋषि है कहो क्या संजोग में इतिहास कहम आयो आ अश्विनी कुमार छे अश्विनी कुमार प्रत्ये गुस्से थेला कोई ऋषि ऋषि मंत्र दृष्टा मंत्रों दर्शन करने क्षमता धरावना ऋषि कहम आवे सूक्ष्म अर्थ नु दर्शन करने क्षमता धरावना ऋषि कहम आवे। अव कोई ऋषि कोई समय कोई कारण सर अश्विनी कुमार पर क्रोधायमान था गुस्से था अने एक क्रोध ना परिणाम एमना इतिहास कहो पुनः कीदृश इतिहास भाई पास इतिहास क्या प्रकार ना तो कैसे के इंद्राश्विना मर्म रूपम इंद्र ना अश्विनी कुमार वच्चे मर्म एटले के रहस्य के गोपनीय छुपा हुआ योग्य इंद्रश्च अश्विनौ च तेषां मर्म रूपम रहस्य व्यवहार प्रकाशकम। इंद्र ने अश्विनी कुमार वच्चे जो गुप्त वस्तु बनी जे सामान्य रीते जाहिर करवा ना आवे एने मर्म शब्द वापरवा आवे मर्म एटले रहस्य के गुप्त मर्म एवं कहे छे ने कवि रामचरित मानस मर्मज्ञ राम मानस मर्मज्ञ मानस मर्म जाणनार मर्म एटले मानस के कोई ग्रंथ होय एनु रहस्य जाणनार एमां जे अगत्यनी रहस्य एवी की वस्तुओ जे सामान्य मनुष्य ने व्यक्त ना थाय वाँचियो तो समझ ना पड़े एवं गुप्त वस्तुओ छे एने जाणनार तो रहस्य व्यवहार प्रकाशकम। अश्विनी कुमार इंद्र ने अश्विनी कुमार वच्चे ज्या प्रकार है गुप्त के रहस्य वस्तु है बनी इन्हें प्रकाशित करना इतिहास गुस्से थे ऋषि है कहो एतद् इतिहास सूचक तद्वाम नरा सन इत्यादि कहो दो मंत्र चतुर्थ अध्यायांते मधु ब्राह्मणानंतरम पठित हो। आप जो इतिहास कह रहा छो इतिहास का सूचक कोई मंत्रो बृहदारण्यक में खड़ा गया खरा एतद् इतिहास सूचक आ इतिहास से कहम आनु सूचन करना रहा बे मंत्रो से तद्वाम नरा सन इत्यादि कहो तद्वाम नरा सन ये प्रारंभ था शब्दों की प्रारंभ था जे बे मंत्रो चतुर्थ अध्यायांते मधु ब्राह्मणानंतरम पठित उदाहरण कहना चौथा अध्ययन अंत लेकिन बीजा अध्ययन अंत ये मधु ब्राह्मण मधु कांड ने मधु ब्राह्मण बे जुदी वस्तु जुदी एट तो बृहदारण्य का उपनिषद ना बीजा अध्ययन पांचमा ब्राह्मण ने मधु ब्राह्मण कहवा जरा बृहदारण्य कहना बने अध्याय ने मधु कांड कहवा मधु कांड पहला अध्याय तो है ना चतुर्थ अध्याय एटले के बीजा अध्याय अंत में जो मधु ब्राह्मण छे जो पांचमो ब्राह्मण छे एना अंत में आ बे मंत्रो आपणे प्राप्त थाय छे। बृहदारण्यक उपनिषद में आ बे मंत्रो कहेवामां आव्या छे जे इतिहासना सूचक छे। तत्र तयोः प्रथमस्य पूर्वार्धार्थम् इदं वैतत् इत्यादि पूर्ववाक्याद सहितम् एतद् वृत्तं जानन् कश्चित् ऋषिः अश्विनो प्रति उक्तवान्। तो बे मंत्रो कहेवाना छे तयोः प्रथमस्य आ बे मानो पहलो जे मंत्र छे पूर्वार्धार्थम पूर्वार्ध छे इदं वै तत् एनाथी शुरू थतानो इत्यादि पूर्ववाक्याद सहितम्। तो पहला मंत्रनो पूर्वार्ध ये पूर्वार्थ में आ इदम वैतद वाक्य साथनो पूर्वार्थ मंत्र तो तदैत ऋषि पश्यन तद्वाम नरा सनेति मंत्र शुरू थाय छे पण ए मंत्र पूर्वार्थ एनी पहेलानुं जे वाक्य छे ए सहित पूर्वार्थ वाक्य सहितम एतद् वृत्तम जान ई वाक्य सहित आ बधुं वृत्त अथवा जे वृत्तांत बनी गयो एने जाणनार
कोई ऋषि कश्चित ऋषि ही अश्विनोपति उक्तवान ए ऋषि अश्विनो प्रत्यय। तो जो सत्ता पानमा पादनोधमा आ मंत्र आपमा वैसे अयं तत्र ग्रंथ है। तो त्याग आ ग्रंथ से बृहदारण्यक उपनिषद ना बीजा अध्याय ना मधु ब्राह्मण ना अंतमा प्राप्त सनारो। इदं वै तन्मधु दद्धिं आथर्वणः अश्वेभ्याम उवाच। तो आज मधु से आ मधु विद्या जैसे ए दद्धिं आथर्वणः दद्धिं आथर्वण ना ऋषि अश्वेभ्याम बे अश्विन कुमारों ने कहू। तदेत ऋषि पश्चन अवोचत। आज अश्विन कुमार दद्धिं आथर्वण अश्विन कुमार कहू तदेत पश्चन जानना ऋषि दद्धिं आथर्वण अश्विनी कुमार ने जो कहू जानना ऋषि आ प्रमाण कहू ये ऋषि जो जानता आता तदेत ऋषि पश्चन। तो जे एक ऋषि मंत्र दृष्टा जा जानता आता एमने अश्विनी कुमार को जरा गुस्से रहने कहू तद्वाम नरासन। चलो ये आप वाक्य वाँचिए। इदं वैतन मधु दध्यं आथर्वणः अश्वेभ्यामुवाच तदेतदृशिः पश्यन् अवोचत। तो आगळनो वाक्य छे ए वाक्यमां ए जे वृत्तांत कर्यो ए जाणना ऋषिए अश्विनी कुमार आ प्रकार कर्यो तद्वां नरासनये दंसः उग्रम् आविष्क्रामे तन्यतुः न वृष्टिं दध्यंह यत मधु आथर्वणः वाम अश्वस्य शीर्षणा प्रयत इदं उवाच इति। तद्वाम नरः आमंत्र नहीं समझ पछी टीकाकार आपे छे। नरः ऋषि अश्विन कुमार संबोधन करे हे नरः नराकार अश्विनो नरः हे नर आकार नरः नर अश्विन कुमार देवता हो अश्विनी कुमार देवता हो परंतु मनुष्य आकार एमने घोड़ा नु मोह चोड़ मानिए अश्व नु मोह होने कारण बेन अश्विनी कुमार कहवा तो कहू भाई नर ना आकार धरावना है अश्विनी कुमार सन ये तो सनी माट शन माटे विद्या लाभाय तमने विद्या प्राप्त करो दे एटला माटे वाम युवयो हो दम सह कर्म उग्र रूपम आविष्कृणो में प्रकटी करो में अश्विनी कुमार विद्या प्राप्त करवा माटे एले के तमारा स्वार्थ माटे तमे जे उग्र के क्रूर कर्म करो ए हूँ बाहर पाड़ी दईश डरा वैसे जिसको इमोशनल ब्लैकमेल कोई करो आप डरा उघाड़ो पाठ छतो करवा तो बहु लोग लाखों रूपया लाइ जाए कहीं कहू कहीं करू हो अपने जीवन कई बनी गयो जेने आप शरमजनक हो छुपा प्रयत्न करता हो बहार न प्रेसता हो अपनी ख्याति कहो अपनी इमेज कहो जो हो बधु एना पर आधारित हो बदा अपने छुपाने एट्ले कोई बहार पड़े दे जो फलाणो फोटो है मारी पास जै धंधो करे तो फोटो मारी पास है वीडियो है जे कहो एट पे आधार है एम करे ब्लेकमेल एम ब्लेकमेल करें। अभी तो ऋषि अश्विनी कुमार कि विद्या प्राप्ति ना लोभ माटे तमे लोको जे क्रूर कर्म करू जे छुपावी रहा छो हूँ बहार पड़ी दईश आविष कृणो आविष करो कृणो मी एने प्रकटी करो मी बहार पड़ी दईश एनु दृष्टांत आपे छे के तो बहार पड़ीश तन्यतु तन्यतु ले मेघ वृष्टिम नो अर्थ नकार नहीं नो अर्थ इव तुलना माचे सुवर्ण ज्योति त्या सुवा इव ज्योति नकार नहीं इव
तन्यतु मेघ वृष्टिम न वृष्टिम इव। जेवी रीते आ मेघ होय ए वृष्टि के बाहर पड़ी जाए बदा ने पी दृष्टिगोचर था ने ते रीते आ वस्तु को हूँ बाहर पड़ी दईश। इति आकारम त्रिभी दर्शयन कोपत हेतु उत्तम स्फुट दे। ग्रंथकार कह सके ऋषिया गुस्सा मावे ने कर तो आपनु जो वाक्य से ने त्रण श्लोक में आ ग्रंथकार कह से ऋषि ही इति एकाणम श्लोक में सत्तरम पाण पर ऋषि कश्चित पुरा प्राप्त है अश्विनौ कार्य गौरवाद अवज्ञातस्ततस्ताभ्याम् ऊचेतौ कुपितो हि सह। ऋषि कश्चित कोई ऋषि मंत्र दृष्टा अश्विनो पुरा प्राप्त है कोई मंत्र क्यारे ऋषि अश्विनी कुमार पास गया कार्य गौरवात अवज्ञात है एमन कार्य थयो करू नहीं अश्विनी कुमार आ प्रकार ऋषि अवज्ञात है एम अपमान थयो आप तो सही कुपित है एटले एमना प्रत्ये कुपित थयेला गुस्से थयेला तो ताभ्याम ऊंचे ये बन्ने समक बन्ने प्रत्ये ऋषि आ प्रकार करो। टीका का कैसे कस्मैचित कार्याय अश्विनोहो समीपम गतः कश्चित ऋषि। तो कोई कार्य साधवा माटे अश्विनी कुमारो पासे गयेला कोई ऋषि है ताभ्याम अश्विभ्याम प्रत्याख्यान ये अश्विनी कुमारो ऋषि नु काम न करते थे एमना अवड़े अपमानित थयेला ऋषि है अवज्ञात सन उपेक्षा थी अवगणना थी माले अपमानित थे ऋषि ततः ते कारण थे अवज्ञा रूप हेतु तो ये कारण थे टूकमा पोता अपमान तो ये कारण थे कुपित सन अंत थी जे क्रोधायमान थे इदम उवास एवं गुस्से थे ऋषि आवाक्य कर। यद्यप्यत्र भाष्यकार ही ऋषि मंत्र ही व्याख्यातम आज मंत्रों ते बृहदारण्यक उपनिषद लीधेला है त्या शंकराचार्य महाराजे एनी व्याख्या करेली है। व्याख्या में भगवान भाष्यकार ऋषि शब्द नो मंत्र करो आ ग्रंथ का ऋषि शब्द नो अर्थ व्यक्ति मंत्र दृष्टा करे छे कोई व्यक्ति त्या भाष्यकार ऋषि शब्द नो अर्थ मंत्र एवो करो तो यू केम पछी तो आ तो बराबर ना कहवाय तो कहे व्याख तथा मंत्र मंत्र दृश्यो अभेद ती वक्षित भाष्यकार भले मंत्र ऋषि एटले मंत्र अर्थ करे होय पर मंत्र मंत्र दृष्टा मंत्र मंत्र दृश्य हो मंत्र मंत्र दृष्टा वास्तव में एक जैसे एम मानने भाष्यकार ऋषि शब्द नो अर्थ मंत्र करे होशे त्या पर खरेखर तो ऋषि शब्द नो अर्थ ऋषि एवो ज करवानो भाष्यकार नो इरादो होशे पर मंत्र मंत्र दृष्टा वाले भेद मानीने त्या मंत्र ए प्रकार नो अर्थ करे। પછી આગળ કહે છે 18મા પાન પર 92મા શ્લોકમાં અશ્વિનો યુવરો જાને કર્મ પાપતમં કૃતમ ઘન ઘનો મહાવૃષ્ટિમ प्रकटी कुरुते यथा। हे अश्विनो अश्विनो जो संबोधन हे अश्विनो युवयो पापतमं कर्म कृतम कर्म जाने अहम युवयो पापतमं कर्म युवाभ्यामे द्रहसी कृतम तज जाने। हे अश्विनी कुमारो तुम लोग अत्यंत पापिष्ठ कर्म जी एकांत मां कर लो छे ते हूँ जानू छु। પછી બીજો શ્લોક પણ વાંચી લેજો જરા પ્રકટમ દુષ્કૃતમ કર્મ કરિષ્યામિ તથા હ્યહમ
करिष्यतो यदा नैतत कार्यं मे मोहितौ युवाम्। युवाम् मोहितौ ताणम आ श्लोक में छिल्ला युवाम् मोहितौ तमे लोको मोह थी गर्ववशात तमे मोहित थया था। हूँ आयो तमारी पासे त्यारे तमे लोको गर्व ने कारणे जरा मोह पामेला था गाढ़ा थई गया एटले कर्तव्य अनवधानवंतौ। मोह एटले अविवेक कर्तव्य न कर्तव्य नो विवेक न हो शु करव योग्य छे शु करव योग्य नथी एनो विवेक भूली जवा मोह आवी जाय मद मानस गर्व ने कारण जावी रीते जाने थोड़ो नशा नशा में आवी गया अंते थी जो योग्य छे एने बदले अयोग्य देखाय अयोग्य योग्य देखाय एटले कर्तव्य अनवधानवंतो तमारा कर्तव्य प्रति बेदरकार थई गया तमे गर्व ने कारण तो मोहित थई गया एने कारण तमारा कर्तव्य प्रति बेदरकार तमे थई गया अंते हूँ आव्यो त्यारे जे प्रकार वर्तन करवू जोईए ए प्रकार नो वर्तन तमे न करे संतो मम एतत् कार्यम चेत् न करिष्यतः એટલે એમની ઉપેક્ષા થઈ એટલે ઋષિ એમને ધમકી આપે છે કે મારું કામ નહીં કરો તમે અત્યારે તમે મારી અવગણના કરો છો મોહમાં કે ગર્વમાં આવે પણ જો મારું કાર્ય તમે નહીં કરો તો ઘણા ઘનો મહાવૃષ્ટિ પ્રકટીકૃતે યથા ઘણા ઘન એટલે મેઘ યથા વૃષ્ટિ પ્રકટીકૃતે જે મેઘ વર્ષાની ને પ્રકટ કરે છે प्रकटम दुष्कृतम कर्म करिष्यामि तथा हेम तथा अहम युवयो दुष्कृतम कर्म प्रकटम करिष्यामि तेवी रीते हूँ आ तमे बन्ने करेलू जे दुष्कृत छे दुष्ट कर्म छे ए हूँ प्रकट करीश जो तमारू काम नहीं करो तो आ प्रकार धमकी ऋषि अश्विनी कुमार आपी रहा छे। एवं मंत्र पूर्वाधेन इतिहास उत्थाप्य आ प्रकार मंत्र न पूर्वाध ने व्याख्या त्रण श्लोक में करे तद्वाम नरा सनये दंश उग्रम आविष्कृणोमि तन्यतुर न वृष्टिम ए मंत्र नो पूर्वार्ध से मंत्र पूर्वाधेन इतिहास उत्थाप्य मंत्र ना पूर्वाध से इतिहास से उत्थापन करो एटले के इतिहास से एमने खोल्यो प्रारंभ करे प्रथम मंत्र उत्तरार्धम पछी बीजा मंत्र उत्तरार्ध अने द्वितीय मंत्रश्च अने बीजो मंत्र व्याख्या क्रम प्राप्त मधु ब्राह्मण व्याख्यानानंतर व्याख्या सते इति मनसि निधाय पहला मंत्र नो उत्तरार्ध अने बीजो मंत्र छे ए इतिहास पहला कहो जो पछी आवे तो जो आपणे बीजो ए वांचीए विभाग चालो इतो आपणे वांचु दद्यंगयन मधु अथर्वणः वाम अश्वस्य शीर्षणा प्रयद इदम उवाचयति के तमे लोग ए अश्वना मुखथी दद्यंग अथर्वणः वाम तमने दद्यंग अथर्वण ऋषिए तमने अश्वस्य शीर्षणा अश्वना मुखथी या यद मधु उवाच प्रोवाच तो दद्दिंग आथर्ण ऋषि अश्व थे कथा जाए कि इंद्रे दद्दिंग आथर्ण ऋषि ने धमकी आपेली कि आ विद्या तुम लोग कहशो तो तमो मस्तक कापी नाखीश आ बात दद्दिंग आथर्ण ऋषि अश्विनी कुमार ने कही कि तमे मारी पास विद्या की मांग तो करो छो पर आ प्रकार की धमकी मैं आप जो हूँ आ तुमने उपदेश करीश तो मारू मस्तक छेड़ाई जैसे तो चिंता ना करशो ये बड़ी कलामत निष्णात छे ए वक्त ग्राफ्ट लीते वक्त ये जमाना में थतुं हतुं एमणे अथर्वण ऋषि नु मस्तक लईने त्यां घोड़ानु मस्तक मूकी दीधुं एटले बे मस्तक छेदवा पड़े ने घोड़ानु मस्तक छेदवुं पड्युं आ मस्तक छेदवुं आवुं आ मस्तक त्यां मूक्युं पेलुं मस्तक अहीं मूक्युं पछी उपदेशना अंतमां इंद्र आवीने ज्यारे એને ધમકી આપેલી પ્રમાણે દદ્દિંગ આથરણું મસ્તક છેદી નાખ્યું ત્યારે પછી પેલું અહીં મૂક્યું અહીં ત્યાં મૂક્યું આ તમે જે આ બધું ક્રૂર કામ કર્યું છે એ હું જાણું છું એ હું બહાર પાડી દઈશ કે દદ્દિંગ આથરણ ઋષિએ
ઘોડાના એટલે અશ્વના મુખથી તમને આજે મધુ વિદ્યાનો ઉપદેશ કર્યો. ઇદમ વૈતન મધુ દધિ આથર્વણ અશ્વિભ્યામ. પછી ચાલો બીજો મંત્ર કહે છે, ઇદમ વૈતન મધુ દધિ આથર્વણ અશ્વિભ્યામ ઉવાચ તદેતદૃષિ પશ્યન અવોચત. ઇદમ વૈતન મધુ દધિ આથર્વણ અશ્વિભ્યામ ઉવાચ. જે આગળ કહ્યું, આગળ હતું એ જ વાક્ય અહીંયા છે કે આ મધુ વિદ્યા છે એ દધિ આથર્વણ ઋષિ અશ્વિની કુમારને કહી. તદેતદૃષિ પશ્યન અવોચત. એ જાણના જે ઋષિ છે એમણે આ કહ્યું. કે છે આથર્વણાય અશ્વિના દધીચે અશ્વ્યમ શિરઃ પ્રત્યૈરયતમ સવામ મધુ પ્રવોચત ઋતાયન ત્વાષ્ટ્રમ યદ્દંસ્રૌ અપિ કક્ષ્યમ વામિતિ. આથર્વણાય અશ્વિના દધીચે અશ્વ્યમ શિરઃ પ્રત્યૈરયતમ. અશ્વિની કુમારોએ દધી આથર્વણ જે દધીચી છે એમને ઘોડાનું મસ્તક છે એમને મૂકી એમના પર મૂક્યું. સવામ મધુ પ્રવોચત ઋતાયન. એ ઋષિએ અશ્વિની કુમારને જે વચન આપેલું એ વચનનું પાલન કરવા માટે એમણે મધુ વિદ્યાનો ઉપદેશ કર્યો. કેવી બે વિદ્યા એમણે કહી? ત્વાષ્ટ્રમ કક્ષ્યમ. બે પ્રકારની વિદ્યા. ત્વાષ્ટ્રમ ત્વષ્ટા એટલે સૂર્ય આદિત્યને અનુલક્ષીને એટલે કે કર્મકાંડ વિદ્યા, અને કક્ષ્યમ આજે બ્રહ્મ વિદ્યા છે. બંને પ્રકારની વિદ્યા દધિ આઠણ ઋષિએ અશ્વિની કુમાર કહી. દસરવ શત્રુઓને સંતાપ પહોંચાડનાર અશ્વિની કુમારો આ પ્રકારે વિદ્યા કહી. તો આનું ભાષાંતર અહીંયા છે જો એ જ 18મા પાને ભાષાંતરની અંદર બીજી પંક્તિમાં મંત્રએ કહ્યું, હે પુરુષાકાર અશ્વિની કુમારો, તમે બંને વિદ્યા પ્રાપ્તિ માટે જે ઘોર કર્મ કર્યું હતું એનું બધાને જણાવી દઈશ. જેવી રીતે મેઘ બધાને સમક્ષ દૃષ્ટિ કરે છે તેવી રીતે હું બધા જાણે એ પ્રકારે બહાર પાડી દઈશ. દધિ આથર્વણ ઋષિએ અશ્વના મુખથી તમને મધુ વિદ્યાનું જ્ઞાન કર્યું, મધુ જ્ઞાન કર્યું. તમે એમના ધડ ઉપર ઘોડાનું મસ્તક છે એ પ્રત્યારોપિત કર્યું. એમણે પોતાની સત્યવાદિતાના નિર્વાહ માટે તમને ત્વાષ્ટ્ર અને કક્ષ કર્મ સંબંધી અને બ્રહ્મ સંબંધી મધુ વિદ્યા છે એ તમને સમજાઈ હતી. આ બે મંત્રોનો આ ભાષાંતર થયો. આના પર આધાર પર આ કથા સંભાળે છે. પરંતુ ગ્રંથકાર આ અંશની વ્યાખ્યા અત્યારે નથી કરતો, આ તો છેલ્લે કરશે. કારણ કે એમાં અમારે કહે છે ને કે મધુનો ઉપદેશ કર્યો, તો મધુનો ઉપદેશ કર્યા પછી ગ્રંથકાર આ વસ્તુ કહે. એટલે કહે છે કે વ્યાખ્યાક્રમ પ્રાપ્ત મધુ બ્રાહ્મણ વ્યાખ્યાનંતરમેવ. મધુ બ્રાહ્મણની વ્યાખ્યા કર્યા પછી વ્યાખ્યા સતે પછી આ મંત્રના પહેલા મંત્રના ઉત્તરાર્ધ અને બીજા મંત્રની વ્યાખ્યા ગ્રંથકાર કરશે. ઇતિ મનસી નિધાય આ પ્રકારે મનમાં ધારણ કરીને મૂળ વ્યાખ્યારંભ ઉપયોગીની કથાં તાવત. મૂળ વ્યાખ્યાન છે કે કયા સંજોગોમાં દધિ આથર્વણ ઋષિએ અશ્વિની કુમાર ઉપદેશ કર્યો એ ઉપયોગીની કથાં તાવત. એને ઉપયોગી જે કથા છે જે ઉપદેશ કર્યો ઉપદેશ માટે ઉપયોગી જે કથા છે તાવત ષડ અધિક શત શ્લોક હિ પ્રપંચ. 106 શ્લોકથી એ આખી કથા છે એને વિસ્તારથી કહે છે. એવમ ઉક્તો ઇત્યાદિના ત્યાંથી શરૂ કરીને 94મા મંત્રથી શરૂ કરીને અશ્વિનો હો મતિ. અશ્વિની કુમારની જે અચ્છા એટલે આ કથા શરૂ કરે છે. એમાં શરૂઆતમાં જ્યારે ઋષિએ આ પ્રકારે ધમકી આપી
એમનું કૃત્ય બહાર પાડી દેવાની, ત્યારે અશ્વિની કુમાર શું વિચાર્યું? અશ્વિન ઓહોમતી અશ્વિની કુમાર જે વિચાર્યું એવા કહેવામાં આવે છે. એવમ મુક્ત મહાત્માન અશ્વિનૌ દીર્ઘદર્શિનૌ આવયોઃ કીર્તિરેવેતિ મત્વેત્થં પ્રોચતુર્મુનિમ્. એવ મુક્તો મહાત્માનૌ. આ બંને મહાત્મા છે અશ્વિની કુમારો. જયારે એમને આ પ્રકારે કહેવામાં આવ્યું, ધમકી આપવામાં આવે, અશ્વિનો દીર્ઘ દર્શનો, આ બંને અશ્વિની કુમારો જે મહાત્મા છે અને તે દીર્ઘદર્શી છે, જેમને આ પ્રકારે ઋષિ વડે કહેવામાં આવ્યો હતો. આ વયો કીર્તિ હેવૈતિ મત્વા, એ કે કહો આ ઋષિ જો આ કથા બહાર પાડી દેશે એમાં આપણો યશ થવાનો છે, આપણે કીર્તિ મળવાની છે. ઇતિ મત્વા ઇથમ પ્રોચતુ મુનિમ. આ પ્રકારે મને વિચાર કરીને મુનિને આ પ્રકારે કહ્યું. ટીકાકાર કહે છે, એવમ ઋષિણા પ્રોક્તો મહાત્માનો. આ પ્રકારે ઋષિએ જેમને કહ્યું છે, ધમકી આપી જેવા મહાત્માઓ. મહાત્મા કેમ? મહાન અવિદ્યાકૃત પરિચ્છેદમતીત આત્મા યયોતૌ તથા. જેમનો આત્મા મહાન છે, મહાન આત્મા યયોતૌ મહાત્માનો. જેમનો આત્મા મહાન છે, આત્મા મહાન કેમ છે? બધાનો આત્મા મહાન છે, પરંતુ આ લોકોને જ મહાત્મા કેમ કહેવામાં આવ્યા? અવિદ્યાકૃત પરિચ્છેદમ અતીત. બધાનો આત્મા તો મહાન છે, પણ અવિદ્યાને કારણે આત્મા અત્યંત અલ્પ બની જાય છે. આત્મા તો સત્યમ જ્ઞાનમ અનંતમ છે. અનંત આત્મા અવિદ્યાને કારણે, ઉપાધિ અહંભાવના કારણે એ અનંત આત્મા ઉપાધિ જેવડો પરિચ્છિન્ન અત્યંત મર્યાદિત અલ્પ બની જાય છે. અલ્પ નથી પણ અવિદ્યાને કારણે અલ્પ માનવામાં આવે છે. એટલે આપણે આપણી જાત વિશે જે પ્રકારનો ખ્યાલ ધરાવતા હોઈએ એવા આપણે હોઈએ, આપણે આપણી જાતને અત્યંત અલ્પ માનતા હોઈએ, તુચ્છ માનતા, આપણે તુચ્છ જ વર્તન કરીએ. એ તુચ્છતાના આધાર પર જ વર્તન થાય, અલ્પતાના આધાર પર, સંકોચના આધાર પર વર્તન થાય. આપણે બીજાને મહાન માનતા હોય તો એ મહાનતાથી વર્તન થાય. અશ્વિની કુમાર પોતાને મહાન માને છે, કારણ કે અવિદ્યાને કારણે જે અલ્પતાથી એ કહો ને પરિચ્છેદ અતીત, એ પરિચ્છેદથી એ લોકો પર થઈ ગયા છે. વિદ્યા કે જ્ઞાનને કારણે જ્ઞાન પ્રાપ્ત થયું ને, દધિંગ આથરણ ઋષિ પાસેથી વિદ્યા પ્રાપ્ત થઈને કારણે એ બધી મર્યાદાઓ જે ભ્રમ હતી એ ભ્રમથી ઉત્પન્ન થયેલી મર્યાદા છે, અતીત થઈ ગયા, પર થઈ ગયા. એટલે મહાત્મા યત એ જ કારણે દીર્ઘ દર્શનો. જો આપણે આપણા અત્યંત સંકોચિત બ્રહ્માનો હોય તો દ્રષ્ટિ પણ સંકોચિત થાય, આથી લાંબુ વિચારી ના શકીએ. અમે જે સ્વાર્થનો જ વિચારતા હોઈએ, બધા માણસ સ્વાર્થનો જ વિચારે, પણ આપણો સ્વ અત્યંત નાનો હોય એવો સંકોચિત હોય તો આપણો વિચાર પણ સંકોચિત થાય. આપણો સ્વ વિશાળ હોય તો વિચાર વિશાળ હોય. દીર્ઘ દર્શનો વિદ્વાંસો એ તાદૃશ અશ્વિનો. તેથી જે વિદ્વાન છે આવા અશ્વિની કુમાર, તમ કુપિતમ ઋષિ પ્રતિ ઉચતુ, એ ગુસ્સે થયેલા ઋષિ પ્રત્યે આ અશ્વિની કુમારોએ આ પ્રકારે કહ્યું. કેમ કૃત્વા? એમણે હું કહ્યું તો પેલા મનમાં શું વિચારને કહ્યું? ઇતિ મત્વા આ પ્રકારે વિચારને. ઇતિ એટલે ઇતિ કેમ? ભાઈ કયા પ્રકારે વિચારને? યત અનેન આવયોહો ઉગ્ર કર્માવિષ્કરણમ તદ આવયોહો કીર્તિ રૂપમે વયતી. કે ઋષિ આપણો ઉગ્ર કે ક્રૂર કર્મ છે એને બહાર પાડી દેશે, એમાં તો આપણી ખ્યાતિ જ વધવાની છે, યશ વધવાનો છે. ટીકા કહે છે, અજ્ઞસ્ય દુષ્કૃત કર્મ આવિષ્કરણે તસ્ય ભાવિ દુર્ગતિ સૂચન નિંદા ભવતી. જે અજ્ઞાની મનુષ્ય હોય એને કારણે સંકુચિત મન ન હોય, તેને કારણે સંકુચિત દ્રષ્ટિવાળો હોય, દુષ્કૃત કર્મ આવિષ્કરણે એવા અજ્ઞાની મનુષ્યનું
जो दुष्कर्म हो आए इन आविष्कार कर आवे बाहर पड़ा आवे तस्य भावी दुर्गति सूचने न एनी तो भविष्य में दुर्गति थवानी अव कर्म करियो मारे भविष्य में दुर्गति थवानी छे अंते थी ये दुर्गति ने सूचक छे दुष्कर्म छे अज्ञानी मनुष्य मारे भविष्य में थनारी दुर्गति ने सूचक छे अने माने निंदा थाय क्या हो दुष्ट छे जो एनी भले थवानी छे तो नरक में जवो पड़शे एम करने ये व्यक्ति ने निंदा थाय महात्मा नाम तो पर जो महात्मा हो छे એમણે ઉગ્ર કર્મ બહાર પડવામાં આવે તો એમની ખ્યાતિ કેમ વધે આ મહાત્માઓનું ઉગ્ર કર્મ બહાર પડે તો ખ્યાતિ કેમ વધે બડા સ્વામીજી કોઈ વિદેશથી આવેલી કોઈ સ્ત્રી હશે છોકરી હશે મોટા સ્વામીજીની કે છે હું તમારી કથા લખવા માંગુ છું એ કહે છે જે લખવું એ લખ પણ મારા ત્યાં મારી જન્મભૂમિ હોય તો જઈશ નહીં કે ત્યાં મારી ખ્યાતિ જુદા પ્રકારની છે એવું કહી દે એ કે જો ને આવો આવો માણસ હતો એ પણ આવો એટલે ટૂંકમાં મહાનતા કેવી છે કે આ બધું પછી ગયું એ કહે છે કે આહો એ શા વિદ્યા પ્રભાવ જો અશ્વિન કુમાર નો વિદ્યા પ્રભાવ તો જુઓ એ દહી કૃતે ને એ તાવૃષે કર્મણા લોમ આપી ને છિન્નમ આવો ક્રૂર કર્મ કર્યો છે તમને વાણપ માગો થયો નથી જુઓ અશ્વિન કુમાર મહાનતા તો જુઓ યથા ઇન્દ્ર કૃતે ને વિશ્વરૂપ યતિ વધા જનાયતી પ્રશંસામેવ ગમયતી ઇતિ ભાવઃ કે ઇન્દ્રે જેવી રીતે પેલા વિશ્વરૂપ નામના બ્રાહ્મણનો વધ કર્યો અને કેટલા બધા હજારો સંન્યાસીનો વધ કર્યો અને છતાં પણ એનો વાળપ માખો ન થયો એના મુખ પદનો તેજનો જરાય પણ વેલય ન થયો આ એના વિદ્યાનો પ્રભાવ જેમ ઇન્દ્રનો હતો એમ અશ્વિની કુમાર પણ પ્રસિદ્ધ થશે કે વિદ્યાનો પ્રભાવ તો જુઓ એટલે આ ઋષિ આ કર્મ બહાર પાડશે તો આપણે તો ખ્યાતિ નોંધવાની છે ભલે પાડતા એ પ્રકાર વિશારદે કહ્યું અશ્વિનો પૂછતુ બે અશ્વિની કુમારે કહ્યું 95મા શ્લોકમાં કહે છે આવાભ્યામ કિમ કૃતમ કર્મ દુષ્કૃતમ ક્રૂરવત કથમ તન્નો વર્ણય ભો મુને આવાભ્યામ કિમ કૃતમ કર્મ અમે શું ભાઈ કર્મ કર્યું છે ક્રૂર જનવર પેલું કઈ દુષ્ટ કે નિષ્ઠુર માણસ કર્મ કરે એવું અમે શું કર્મ કર્યું છે કથમ કથમ વા કૃતમ કેવી રીતે કર્યું કેન નિમિત્તે ને અને કયા કારણથી કર્યું તન નવ વર્ણ હે ભો મુને તત્સરમ નવ આવયો પૂરતો વર્ણ હે મુનિ અમારી સમક્ષ એ કહો કે અમે કયું કર્મ કર્યું કેવી રીતે કર્યું શા માટે કર્યું એ અમારી સમક્ષ વર્ણન કરો કરો આ બધું વર્ણન કરો શું કર્યું કેવી રીતે કર્યું અને શા માટે કર્યું એ બધું અમારી સમક્ષ મુનિ આ વર્ણન કરો પેલા મુનિ સખત થઈ ગયા છે કે આ વળી ખાય નહીં ગયા એમને કાલ કોઈ ડરી જશે પણ ડર્યા નહીં એમને તો ચાલો બહાર પાડો પછી આગળ ગયા 96મા શ્લોકમાં રહસ્યમાવયોશ્ચેત્વમ સમ્યક વક્ષ્યસિ માનદ કરિષ્યાવસ્તતઃ કાર્યમ ત્વદીયમ નાનૃતમ હિનૌ રહસ્યમ આવયોશ્ચેત્વામ સમ્યક વક્ષ્યસિ માનદ હે માનદ અન્યને માન આપનાર હે મુનિ આવયો રહસ્યમ ગુહ્યમ કર્મ સમ્યક ચેદ વક્ષસી અમે કરેલું જે પેલું ગુપ્ત કર્મ છે એને સારી રીતે આ પ્રકારે શું કર્યું કેમ કર્યું શા કારણ કે બધી વિગતો સાથે જો તમે કહેશો તત તો પછી રહીશ રહસ્ય અભિધાનાનંતરમ તો તમે રહસ્ય કહેશો પછી ત્વદીયમ કાર્યમ કરિષ્યાવહ તો તમારું જે કાર્ય છે અમે કરીશું
अब तो कहीं कार्य नहीं करो तो बाहर पड़े, तो बाहर पड़े तो पी कार्य करे अलग भाई। न अनुगमहीन हो न आवयो हो ए तद्वाक्यम अनुतम न किन्तु सत्यमेव। पछी तुम विश्वास का खरे कार्य करशे कि नहीं, अब बुद्धू कया बजा लो करशे कि नहीं, तो कहीं चिंता ना करशो। न अनुतम ही न हो अमारू आज अमीजे वचन आपीए छे कि तमे वर्णन कराया पछी मैं तुम्हारो काम करीशु, एमा न ए वाक्य खोटू नथी, अमे साचू कहीए छे। किन्तु सत्यमेव एते अमे साचू कहीए छे, विश्वास राखो કે આ વર્ણન કર્યા પછી અમે જરૂર તમારું કામ કરશો। ઇતિયુક્તે આગળ ગયા છે, ઇતિયુક્તે મુનિરપ્યાત્મ કાર્યાર્થી સર્વવિત્તમઃ તદીયં કર્મ નિખિલમ निमित्तं तयोर्जगौ इति उक्ते इत्थम अश्विभ्याम उक्ते सति। आ प्रकारे अश्विनी कुमारो जा रहे मुनि ने कहो, मुनि अपि आत्मकार्यार्थी, मुनि अपि आत्मीय कार्य सिद्ध काम। मुनि ने पोतानु काम सिद्ध करवा रस हतो, मुनि पण जे पोतानु कार्य सिद्ध था इच्छा धरावनारा हता। સર્વવિત્તમઃ બધું જાણતા હતા, બધું જાણનારા મુનિ જે પોતાનું કાર્ય સિદ્ધ થાય એ પ્રકારની ઈચ્છા ધરાવનારા હતા, એ મુનિને અશ્વિની કુમાર વડે જયારે આ પ્રકારે કહેવામાં આવ્યું, તદીયમ કર્મ નિખિલમ સનિમિત્તમ તયોર્જગૌ, તદીયમ તયો અશ્વિનો સંબંધી કર્મ, ત્યારે એ બે અશ્વિની કુમારોએ જે કર્મ કર્યું હતું તે નિખિલમ સમગ્ર નિમિત્તેને સહિતમ, કયા હેતુથી શું કર્મ કર્યું, કેવી રીતે કર્યું અને કયા હેતુથી, કે બધું જ તયો જગવ તયો અશ્વિનો પૂરતઃ જગ ઉક્તવાન હતી, બંને અશ્વિની કુમાર સમક્ષ એ વિસ્તારથી મુનિ એ કર્મ કર્યું। ઋષિ મુખેને કથા ક્રમ, ઋષિના મુખથી હવે કથાનો જે ક્રમ છે એ શરૂ થાય છે। ઋષિ આદિતઃ આરભ્ય તદવૃત્તમ અનુકીર્તયતી, ઋષિ પણ પ્રારંભથી શરૂ કરીને એ વૃત્ત જે ઘટના થઈ ગઈ એનું કીર્તન કરે છે, એને અનુસરીને કીર્તન કરે છે। પરમેષ્ઠિનમ ઇતિ અધ્યાયાંતમ યાવત ગ્રંથેન, આ અધ્યાય પુરુષા ત્યાં સુધી ગ્રંથથી ઋષિ એમને, એટલે આ અધ્યાય સુધીની આ કથા એટલા માટે છે કે દધ્યંગ આથરણ ઋષિએ અશ્વિની કુમાર મધુ વિદ્યાનો ઉપદેશ કર્યો, પછી જે વિદ્યા આવે છે મુનિકાંડ વગેરે મધુ વિદ્યા નથી પણ એ જુદું છે। પણ આ અધ્યાય જે છે, આ પહેલો અધ્યાય જે ઋષિ, ચોથો અધ્યાય, આ તો આપણું પહેલો અધ્યાય બીજું વોલ્યુમ પણ અંત ગ્રંથમાં ચોથો અધ્યાય, ત્રણ અધ્યાય પર થઈ ગયા। પહેલા અધ્યાયમાં ઐતરેય ઉપનિષદ, બીજા અધ્યાયમાં કૌશિકી ઉપનિષદ જે ઇન્દ્ર પ્રતદનના સંવાદના રૂપમાં હતું, ત્રીજો અધ્યાય પણ કૌશિકી ઉપનિષદ જે અજાત શત્રુ ને ગાર્ગના સંવાદના રૂપમાં, ચોથો અધ્યાય જે છે એ ઋષિ એટલે કે દધ્યંગાથન ઋષિ ને અશ્વિની કુમાર ના સંવાદના રૂપમાં છે, એમાં મધુ વિદ્યાનું નિરૂપણ છે। તો આ 98મા શ્લોક થી માણીને અધ્યાયના અંત સુધી જે કથન છે એ ઋષિ અશ્વિની કુમાર ને કહ્યું, એટલે પાછા આ સંવાદમાં સંવાદ 98મા શ્લોક માં છે, પરમેષ્ઠિનમારભ્ય પૌતિમાશ્યાવધિર્મહ વિદ્યાવંશ પ્રવૃત્તોયમ ચિત્રશિષ્યૈરનેકધા। પરમેષ્ઠિનમ આરભ્ય, હવે જો તમે પેલો ચાર્ટ જરા ફરી જોવા જેવો છે, 13મા પાના પર પરમેષ્ઠિનમ આરભ્ય પૌતિમાસ્ય અવધિ મહાન વિદ્યાવંશ અયમ પ્રવૃત્ત ચિત્ર અનેકૈ અનેકદા શિષ્યૈ પ્રવૃત્ત।
परमेश्वरी प्रारंभ करें, हम तो हिरण्यगर्भ थे। हिरण्यगर्भ तो स्वयं पूछे परमेश्वरी पहला शिष्य था, शिष्य परंपरा गणी है तो परमेश्वरी पहला शिष्य थे। ऐसी माड़ी ने बहुत ही मास सुधी इन पैसो छिल्ला गुरु आ महान विद्या वंश है। ब्रह्मण शिष्यम परमेश्वरम आरभ्य, ब्रह्मा जन शिष्य परमेश्वरी प्रारंभ करें। पौतिमाश्य पर्यंत है, पौतिमाश्य के पौतिमाशी पुत्र है। एमना क्या सुधी ये शिष्य ही चित्र है अत्यंत अद्भुत। आज यह मधुकांड अंत विद्यावंश अनेक था प्रवृत्त। हमें अपने मात्र मधुकांड अंत में जो विद्यावंश आप रस धरावे आ मधुकांड कथा है। એટલે મધુકાંડના અંતમાં જે વંશ આપવામાં આવ્યો એ અત્યારે મહત્વ, એટલા માટે હિરણ્ય ગર્ભ થી શરૂ કર્યું પૌતિમાસ સુધી। આજે ચિત્ર એટલે કે અત્યંત અદભુત, યહ અયમ મધુકાંડાંતે વિદ્યાવંશ અનેકધા પ્રવૃત્ત। અનેક બધા મહાપુરુષો આ ગુરુ શિષ્ય પરંપરામાં છે। આ પરંપરામાં અનેક બધા મહાપુરુષોએ પ્રવેશ કરેલો છે। તમે જુઓ, તમે પ્રવેશ કરો ને અંદર, તમે જુઓ કે ઓહો આ સરસ ચાલી રહ્યું છે। આ ગુરુજી શિષ્યનો ઉપદેશ કરે એટલે આપણે પણ અંદર પ્રવેશ કરીએ, આપણે શિષ્ય બનીએ, પછી અંતમાં આપણે ગુરુ બનીએ। એમ કરતા કરતા આ એવી તો પ્રતિભાશાળી આ ગુરુ શિષ્ય પરંપરા છે, વંશ પરંપરા છે કે એણે અનેક બધા મહાપુરુષો આકર્ષેલા છે। એ દરેક મહાપુરુષ પોતાને વિશેષતા ધરાવનાર હોય, બધા વિદ્વાનો હોય, એ તો બધા સમાન હોય, પણ દરેકને પોતાની વિશેષતા ધરાવનાર હોય, કોઈ કશામાં નિષ્ણાત હોય, કોઈ કશામાં નિષ્ણાત હોય, એ બધી વસ્તુઓ પણ આ વંશ પરંપરાની અંદર પાછી પ્રતિબિંબિત થાય। એમ કરીને આખી આ પરંપરા છે અત્યંત સમૃદ્ધ બને એમ એટલા માટે ભારતીય સંસ્કૃતિમાં આ ગુરુ પરંપરાનું બહુ મહત્વ છે। અંતેથી તમે માત્ર વિદ્વાન જો પર્યાપ્ત નથી, તમારો ગુરુ કોણ, એના ગુરુ કોણ, કઈ ગુરુ પરંપરા છે, એ ગુરુ પરંપરા તમે અંશ છો। તો મધુકાંડાંતે વિદ્યવંશ અનેકધા પ્રવૃત તસ્મિન પુમ અંશે પુમ સમસ્તા પ્રસિદ્ધ બ્રહ્મણ અધ ક્રમેણ સંખ્યા। તો પછી આગળ કહે છે 99 શ્લોકમાં, બ્રહ્મણો દ્વાદશો યસ્તુ દધ્યં આથર્વણ સ્મૃતઃ પુંવંશેથર્વણ શિષ્યઃ દૈવસ્ય યુવયોર્ગુરુઃ। બ્રહ્મણ દ્વાદશ, બ્રહ્માજી વાણીને 12માં, એટલે તમે 13માં પાના પર આપ્યો ચાર્જ જો, તો હિરણ્ય ગર્ભ, પછી પરમેશ બીજા, સનક ત્રીજા, સનાતન ચોથા, સ્નારુ પાંચમા, વ્યષ્ટિ છઠ્ઠા, વિપ્રચિત્તિ સાતમા, એકર્ષિ આઠમા, પ્રધ્વંસ નવમા, મૃત્યુ પ્રાધ્વંસ દસમા, અથર્વા દૈવ 11માં, દધિંગ આથરણ 12માં। એટલે બ્રહ્માજી માણીને જે 12માં દધિંગ આથરણ જે કહેવામાં આવ્યા છે, પુંવંશ સ્ત્રી વંશ નહીં, પુંવંશની અંદર એ કોણ દધિંગ શિષ્ય દૈવસ્ય, તો એ દધિંગ આધાર કોણ છે, અથર્વા દૈવના જે શિષ્ય હતા તે, અને અશ્વિન દ્વય અશ્વિની કુમાર નો ગુરુ, યુવયો ગુરુ યાદ છે તમે, તો બ્રહ્માજી માણીને 12માં જે શિષ્ય થઈ ગયા, જે દધિંગ આથર્વના હતા, જે દૈવના શિષ્ય હતા, તમારા ગુરુ હતા। તો બ્રહ્મ અધક્રમેણ સંખ્યા, બ્રહ્મા એ નીચે સંખ્યામાં જે 12 છે એવા દધિંગ આથર્વણ પ્રસિદ્ધ દૈવસ્ય અથર્વણ શિષ્ય યુહો ગુરુ। પછી આગળ કહે છે, બ્રહ્મ વિદ્યા વિસંપન્ન મધુકાંડાર્થ વિન્મુનિ યુવાં વેદં સમધ્યાપ્ય કર્મકાંડાર્થમબ્રવીત વેદાંતાર્થં વિહાયૈવ યુવયોરવિરક્તયોઃ
समस्त ब्रह्म विद्या अभिसंपन्न है। मधुकांडार्थविन मुनि ही अब बात करे छे दद्दिंग आथर्वण ऋषि जे ब्रह्मा रमाय ने अधो संख्या में बार महाता ब्रह्म विद्या भी संपन्न जे ब्रह्म विद्या भी संपन्न सारी तो संपन्न था दद्दिंग आथर्वण ऋषि मधुकांडार्थविन मुनि मधुकांड जैसे एना एनी विद्या ना ज्ञाता मुनि था। मधुकांड में बन्ने प्रकार की विद्या छे पहला बे अध्याय में कर्म संबंधी विद्या छे अने बीजा बे अध्याय में ब्रह्म संबंधी विद्या छे ए बन्ने प्रकार की विद्या ना जानकार जे आ दद्दिंग आखरण ऋषि छे। युवां वेदम समध्याप्य हे अश्विनी कुमारो एमने तमने वेद नु सायद अध्ययन करायो अध्यापन करू एटले कर्मकांड नु अध्यापन करू कर्मकांडार्थम अब्रवीत अने आगळ जे त्वाष्ट्र विद्या छे जे कर्मकांड ने संबंधी छे एनुं तमने सारी अध्ययन करावड़ाव्युं अध्यापन कर्युं। मधुकांडा सच मुनि युवां प्रति वेदम पाठ समध्याप्य पहला तमने वेद नो पाठ एटले के वेद नो जे ग्रंथ छे ए ग्रंथ नो पहला तमने अध्यापन कर्युं शीखवाड्युं। युवयो हो अविरक्तयो हो तो बन्ने तो युवा नो अविरक्त तमे ब्रह्म विद्या ना अजी अधिकारी नोता तो अभी हमने शिष्य तो खरा पर वैराग्य जन्म न होने कारण ब्रह्म विद्या ना अधिकारी न हता इले तमारो जो अधिकार तो ये कर्मकांड ने जो विद्या छे ये तमने पहला पाठ इले तमे ग्रंथ नो पठन इले पहला आखो ग्रंथ जो हो ये अपने कंठस्थ करवानो अने एना स्वस्वर उच्चारण करवानो कंठस्थ करवानो पहलो पछी नो अर्थ युव अव्यक्तयो हो अयोग्यम वेदांत भागार्थम विहाय तमारे माटे अयोग्य एटले वेदांत जे ब्रह्म विद्या छे ए तमारे माटे अयोग्य ए के अयोग्य छे तमारे पण अयोग्य कहेवाय कारण के तमे प्राप्त करो तमने लाभ थवानो नहीं कदाच ए वस्तु छे एनो कोई रीते दुरुपयोग थाय के दूषित थाय एटले कर्मकांडार्थ मात्रम अब्रवीत तेथी मात्र कर्मकांड छे એનું પહેલા તમને ગ્રંથ શીખવાડ્યો પાઠ અને પછી એનો અર્થ જે છે એ પણ શીખવાડ્યો। આ પ્રકારે યુવાં વેદમ સમધ્યાપ્ય કર્મકાંડાર્થમ અબ્રવીત પહેલા વેદ એટલે વેદનો જે ગ્રંથ છે એ ગ્રંથનું તમે પહેલા પઠન કરાવીને એનો પછી અર્થ કયો એટલે કર્મકાંડની અંદર પણ આપણે માત્ર ગ્રંથ છે એનું પઠન કરીએ પર્યાપ્ત નથી પણ એનો અર્થ પણ જાણવો જોઈએ એ અર્થ પણ શીખવાડે। वेदांतार्थ विहाय एव मधु विद्या मां जे वेदांत विभाग छे ब्रह्म विद्या विभाग छे एने छोड़ी देने बाकी कर्मकांड विभाग छे ए तमने सारी रीते शीखवाड्यो। आ प्रकारे कथा शुरू थई। चलो पछी पण बे श्लोको कही नाखे। चतुष्वयुवां त्वं हि यथाधीतं यथाश्रुतं त्वाष्ट्राय विश्वरूपाय ह्यन्यस्मै सोऽपि सोऽपि च एवं परंपरा प्राप्ता पौतिमाश्ये त्वियं परा विद्या सा पौतिमाश्यो भूत गुरुः सर्वद्विजन्मनाम् ऊचतुश्च युवां तमि यथा अधीतं यथा श्रुतं त्वाष्ट्राय विश्वरूपाय तो बन्ने पण जे प्रकारे अध्ययन करेलू अने जे प्रकारे जाणेलू ए विद्या विश्वरूप जे त्वष्टानो पुत्र विश्वरूप छे एटले एने त्वाष्ट्र कहेवामां आवे आ विद्या ने त्वष्टा एने कहेवामां आवे माटे आ कर्मकांड विद्या ने त्वाष्ट्र कहेवामां आवे एने तमे विद्या कही। युवां तम दधीच आथर्वणात् प्राप्तं वेदं
यथा अधितम यथा श्रुतम च त्वाष्ठाय विश्वरूपाय ऊचतु उक्तवन्तौ। तमें दिन आत्मन पास प्राप्त थे ये विद्या ने त्वाष्ठाय विश्वरूप एने कही। अन्यस्मै सोपि सोपि च एने पण सोपि विश्वरूप अन्यस्मै आभूते त्वाष्ठाय। पछी तमें पेलो चार्ट जोशो तो त्वाष्ट से आ विश्वरूप त्वाष्ट से एने आभूति त्वाष्ट ने विद्या कही। तो विश्वरूप त्वाष्ट पर आभूति त्वाष्ट ने विद्या कही। सोपी एमने पर आभूति त्वाष्ट से एमने अयास्यांगे रसने विद्या कही। એટલે આ બધી વાસ્ત્રોપી અયાસ્યાંગી રસાય હોવા છે એમને પણ વળી અયાસ્યાંગી રસને વિદ્યા કહી। આ પ્રકારે પરંપરા ચાલે એવમ વિદ્યા પરંપરા એમ સા પ્રસિદ્ધા એવમ પરંપરા પ્રાપ્ત। આ પ્રકારે પરંપરા પર અપરને આપે ચડિયા તો ઉતરતા ના આપે ગુરુ શિષ્ય ના આપે। આ પ્રકારે જે પરંપરાથી વિદ્યા પ્રાપ્ત થઈ સા એટલે પ્રસિદ્ધા પરા ઉત્કૃષ્ટ વિદ્યા। આ પરા વિદ્યા ઉત્કૃષ્ટ જે વિદ્યા છે કર્મકાંડ ની વિદ્યા સા પૌતિમાશ્ય અભૂત ગુરુ સર્વદ્વિજન્મના। આ વિદ્યા પૌતિમાશ્ય પ્રાપ્ત તો પૌતિમાશ્ય જે છે એને વિદ્યાને પ્રાપ્ત કરી। એ પૌતિમાશ્ય જે છે એ ત્રિલોકવર્તી નામ દ્વિજાનામ ગુરુ અભૂત। એ પૌતિમાશ્ય પછી આ મનુષ્ય લોકમાં જે બધા દ્વિજો હતા એ બધાના ગુરુ બન્યા। આ બધા આખી વંશ પરંપરા કહેવામાં આવે પૌતિમાસ્ય સુધી। ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ વશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। शंकरं शंकराचार्यं केशवं नारायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ॐ श्री गुरुभ्यो नमः। हरि ॐ।